સુરતના ભેષાણ સ્થિત રહેતા નિલેશભાઈ પટેલની પુત્રી હિરને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર હોય, જેમની પુત્રી હાલ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. લીવર ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ રૂપિયા 16,50,000થી વધુનો હોય, જેનો ખર્ચ પરિવારને પરવડી શકે તેમ નથી, જેને લઈ તેઓએ સુરતના માર્ગો પર મદદની ગુહાર લગાવી છે. સુરતના અનેક મહત્વના વિસ્તારમાં તેમની મદદે લોકો આવી રહ્યા છે, કોઈક ગુલ્લકમાં તો કોઈક પેટીએમ તેમજ ચેક દ્વારા મદદ કરી રહ્યા છે. એટલું તો ઠીક, લીવર ટ્રાન્સપ્લાન્ટ થયા બાદ પણ તેમને આજીવન બાળકીની દવા માટેનો ખર્ચ રહેશે. 15 મહિનાની દીકરીને બચાવવા માટે નિલેશ પટેલ ખૂબ જ આપણે એમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારની વિસ્તારના લોકો અને સુરતની જનતા તમને મદદ કરી રહી છે. બધા પ્રકારની મદદ મળી રહી છે, જે ડોનેશન આવે છે એ બધું મારા તરફથી મળી રહ્યું છે. મને હવે મને ફોનપે, ગૂગલ પે, બેંક અકાઉન્ટથી પછી અમુક મારી લિંક છે, બોમ્બેની એક લિંક છે ગુરુ કરીને, એમાં એક HRK હેલ્થ ક્લબ કરીને એક લિંક એ છે, એમાં પછી એક કેટી કરીને એ લિંક છે, એમાં પણ બેલેન્સ ને બધું આવી રહ્યું છે ફંડ. એટલે લગભગ આ સોમવાર સુધી મારું બધું કલેક્શન થઈ જશે તો હું બોમ્બે શિફ્ટ થઈ જઈશ પાછો. જી સાહેબ, આ 15 મહિનાની જે દીકરી છે તેમને કઈ બીમારી છે, લોકો તમને કેવી રીતે મદદ કરી રહ્યા છે અને આર્થિક પરિસ્થિતિ તમારી કેવી છે અને લોકો માટે લોકોને શું અપીલ કરીશું? આર્થિક પરિસ્થિતિ તો મારી એવી છે કે મેં ઓલરેડી એક ઓપરેશન પહેલાં કરાવી ચૂક્યો છે પિત્તાશયનું, એમાં મારો ઓલરેડી ખર્ચો થઈ ગયો છે 5.5-6 લાખ રૂપિયા. એટલે હવે એવી પરિસ્થિતિ છે કે મારાથી આટલા રૂપિયા થાય એમ છે નહીં, તો એ માટે મને સુરતના લોકોને, ભેસાણ વિસ્તારના લોકો અને આપણા આખા કાંઠા વિસ્તારના લોકો, ત્યારે ભેસાણની હરેક સોસાયટીના લોકો અને આખા ગુજરાતના લોકો મારી હેલ્પ કરી રહ્યા છે, એવી રીતે હેલ્પ કરી રહ્યા છે કે જેથી મને બહુ સારું એવું મદદરૂપે મળે છે. જેવી રીતે ગૂગલ પે, ફોનપે, પેટીએમ, બેંક એકાઉન્ટ બધી રીતે મને હેલ્પ મળી રહી છે, કેશ ફંડ, ડોનેશન, ચેક બધી રીતે આવી રહ્યું છે ફંડ. ને કદાચ આ રીતે જે મારી હેલ્પ કરી રહ્યા છે, કદાચ તો મારે 2 દિવસમાં આખું કલેક્શન થઈ જશે અને હું મારી છોકરીનું ઓપરેશન કરાવવા માટે મુંબઈ ગ્લોબલ હોસ્પિટલમાં જઈ રહીશ. જી સાહેબ, આજે લોકો તમારી સાથે જોડાયા છે એ કયા લોકો છે અને કેમ મદદ કરી રહ્યા છે આપને? સર, એ લોકો બધા ભેસાણ વિસ્તારના છે, ભેસાણ વિસ્તારમાં મારું રહેવાનું છે, એટલે એ લોકો મારી હેલ્પ કરવા માટે આવ્યા છે. મેં કોઈને બોલાવ્યા નથી કે ભાઈ આવો મારી હેલ્પ કરો. એક મારા મિત્ર છે, એ લોકોને હું એ ખાલી કીધું હતું કે મારી હેલ્પ કરો ગૂગલ પે, કે મારા મિત્ર, સોરી એમનું નામ તો હું નહીં કહી શકું, પણ એમનું એક ગ્રુપ છે બાદશાહ ગ્રુપ તરીકે, એ લોકો બધે મારી હેલ્પ કરવા માટે પહોંચે છે અને બધાને રિક્વેસ્ટ કરે છે, કન્વેન્સ કરે છે અને ઊભા રાખીને જે એ લોકો હેલ્પ કરાવે છે. જેવી રીતે કે આજે હું આ ભેસ્તાની જ નથી વાત કરી રહ્યો, આખા સુરતમાં હમણાં અમારા કમસે કમ ખાટુ શ્યામ મંદિર, દિંડોલી, સાઈ પોઈન્ટથી લઈને એ બધા વિસ્તારમાં છોકરા ઊભા છે. સુરત સ્ટેશન, વરાછા, પોદાર આર્કેડ, આ બધા પોઈન્ટ ઉપર છોકરાઓ મારા ઊભા છે ને મારી હેલ્પ કરી રહ્યા છે. જી સર, કેટલા પૈસાની તમને જરૂરિયાત છે જે ઓપરેશન થઈ જશે એમાં? 16.5 લાખ રૂપિયા મને ઓપરેશન એસ્ટિમેટ ખર્ચો આપ્યો છે પેપર પેજ પર લખીને, અને બીજો ખર્ચો તો હવે એ અમને લેટર પેજમાં નથી આપ્યો, પણ એના પછી બી ખર્ચો થશે. અને બીજું કે એનું આજીવન દવાનો પણ ખર્ચો રહેશે. આજીવન એટલે જિંદગીભર, લીવર ચેન્જ કરે એટલે જિંદગીભર ડૉક્ટરે કીધું છે કે એનો દવાનો ખર્ચ રહેશે. એક લાસ્ટ પ્રશ્ન એવો છે સાહેબ, કે તમે જે ગુજરાત સુરતની જનતા તો આપણે મદદ કરી રહી છે, સુરતની ખાસ કરીને વાત કરો, ગુજરાતની જનતા માટે શું કહેશો? ગુજરાતની જનતા પણ મદદ કરી રહી છે, મને બહારથી લઈને બધેથી કોલ આવે છે અને બધા મારામાં ડોનેશન ફંડ બી નાખે છે, બધી રીતે હેલ્પ કરે છે. એટલે સુરતના લોકોનો નહીં, આખા ગુજરાતથી ઓલ ઇન્ડિયાનો આભાર માનું છું કે મારી હેલ્પ કરવા માટે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે 15 મહિનાની જે દીકરી છે એમને બચા જીવનદાન આપવા માટે જે રહીશો છે તે પણ બેનર પોસ્ટર લઈને ઊભા છે, અને એમના ફાધર, એમના પપ્પા પણ અહીં ઊભા છે અને લોકો એને ખૂબ મદદ કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન સાથે મુકેશ ગૌરવ, દિવ્યાંગ ન્યૂઝ સુરત.